बात करीशुं अमदावादनी। होटल स्टाफ ने मार मारवा मामले पोलीस द्वारा कार्यवाही करवामां आवी छे। एसपी रिंग रोड पर होटलना स्टाफ ने पोलीसे मार मारवानो जे आ मामलो हतो, चार पोलीस कोन्स्टेबल सरखेज पोलीस स्टेशनमां हाजर थया छे। सरखेज पोलीसे चार पोलीस कर्मीओनी आखरे आ समग्र मामलाने लईने धरपकड करी छे। तो होटलना स्टाफ ने मार मारवानो जे आ मामलो छेल्ला बे दिवसथी गरमायो हतो, ते मामलामां વધુ સમાચાર સામે આવી રહ્યા છે। સરખેજ પોલીસે ચાર પોલીસ કર્મીઓની ધરપકડ કરી લીધી છે। આ સમગ્ર મામલામાં પોલીસ કર્મીઓ પોલીસ સ્ટેશનમાં જ હાજર થયા હતા। સરખેજ પોલીસે ચારે પોલીસ કોન્સ્ટેબલની ધરપકડ કરી લીધી છે અને હવે તેમની સામે જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવશે। તો અમદાવાદના આ સમાચાર છે। છેલ્લા બે દિવસથી આ પ્રકારના જે આ સમાચાર હતા તે સમાચાર માધ્યમોમાં સંભળાઈ રહ્યા હતા। મૌલિક ધામેજા છે ફોન લાઈન પર અમારા સંવાદદાતા। મૌલિક, આજે મામલો છેલ્લા બે દિવસથી ગરમાયો હતો, આખરે પોલીસની સામે જ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે? મૌલિક, આપને પૂછવા માંગીશ કે આજે સામે આવી રહ્યો છે મામલો શું છે, વિસ્તારથી જણાવશો આ વિગતો? તુરંત તાજેતરમાં જ જે બોપલવીના હદ વિસ્તારમાં આવેલ એક જે દ્વારકાધીશ કાઠિયાવાડી હોટલ હતી તેમાં ચાર જેટલા જે પોલીસ કર્મીઓ હતા જે બોપલ વિસ્તાર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા તે વહેલી સવારે ત્યાં આગળ ખાવાનું માંગતા તેમને ખાવાનું નહીં મળ્યું હતું અને કર્મચારીઓને માર મારવાનો જે મામલો આવ્યો હતો જેને સમગ્ર મામલે સરખેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી। જોકે આ સમગ્ર મામલાને લઈ સીસીટીવી પણ બહાર આવ્યા હતા જેમાં કર્મચારીઓને માર મારતા હોવાનું જે પોલીસ કર્મીઓ સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા અને જેને લઈ દ્વારકાધીશ હોટલના જે માલિક છે તરુણસિંહ ઝાલા તેના દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે પોલીસ કર્મીઓ દ્વારા આ પ્રકારની દાદાગીરી કરવામાં આવે છે, ખુલ્લેઆમ જે કરવામાં આવતી દાદાગીરી છે તેને લઈ આ ફરિયાદ કરવામાં આવી હતી। પરંતુ તે બાબતની જે ફરિયાદ છે તે સરખેજ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી, કેમ કે સરખેજ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આ હોટેલ આવેલી હતી અને પોલીસે આ બાબતે ચારે જે પોલીસ કર્મીઓ છે પ્રદ્યુમનસિંહ સહિતના અન્ય જે પોલીસ કર્મીઓ તે લોકોને નિવેદન માટે પણ બોલાવ્યા હતા પરંતુ તે લોકોના ઘરે અવારનવાર જવા છતાં પણ તેઓ હાજર નથી મળી આવ્યા અને આજે ચારે જે પોલીસ કર્મીઓ છે તે હાજર આવી ગયા છે, એટલે કે પોલીસ સ્ટેશન શરણ થઈ ગયા છે અને આગામી સમયમાં તેઓ જે જામીન માટે અરજી પણ મૂકી શકે છે એવું લાગી રહ્યું છે। બિલકુલ, શું કાયદાકીય કાર્યવાહી આ તમામ કોન્સ્ટેબલ જે છે તેઓની સામે કરવામાં આવી શકે છે? મૌલિક, બિલકુલ, અત્યારે હાલ તો જે લોકોને માર મારવાની જે ફરિયાદ છે તેના વિરુદ્ધ જે કાર્યવાહી ઓલરેડી પોલીસ સરખેજ પોલીસે તેમને દાખલ કરી હતી અને તેમના નિવેદનો પણ નોંધ્યા છે જેમાં સ્પષ્ટ સીસીટીવી ફૂટેજ દેખાઈ રહ્યા છે, તે પ્રમાણે તે લોકોનો વાંક અને ગુનો પણ દેખાઈ આવે છે। પરંતુ હવે જોવાનું એ રહે છે કે જે મારામારી કરવા માટેના જે પોલીસ મેન્યુઅલમાં કેવા પ્રકારના જે ગુના હોય છે તેને લઈ તેમની સામે કાર્યવાહી શું થાય છે। પોલીસ અધિકારી જ્યારે પોલીસને છાવરતો હોય ત્યારે સ્વાભાવિક છે કે આ પ્રકારના જે કાયદા કાનૂન હોય છે તે ક્યાંક ને ક્યાંક નેવે મુકાતા હોય તેવું પણ લાગી રહ્યું છે। પરંતુ હવે આ ચાર પોલીસ કર્મીઓ સામે શું કાર્યવાહી થાય છે તે આગામી સમયમાં જ ખ્યાલ હશે। બિલકુલ મૌલિક, આભાર તમામ જાણકારી માટે। તો ચાર પોલીસ કોન્સ્ટેબલ સરખેજ પોલીસ સ્ટેશનમાં આખરે હાજર થયા છે। આ સમગ્ર મામલો જે રીતે ગરમાયો હતો, સીસીટીવી ફૂટેજના આધારે જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે કોન્સ્ટેબલ દોષી હોવાની વાત પણ સામે આવી હતી અને આખરે હવે તેઓ હાજર થઈ ગયા છે અને હવે તેમની સામે જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવશે।